નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું એજ્યુકેશન ન્યૂઝમાં ફરીવાર સ્વાગત છે। આજે આપણે આઈસીએફસી સીઆઈએફસી ની ભરતી વિશે ચર્ચા કરવાના છીએ। તેની અંદર કોન્સ્ટેબલની અંદર ભરતી આવેલ છે, તેની આપણે માહિતી મેળવવાના છીએ। ચલો આપણે જોઈએ। સીઆઈએફસી રિક્રુટમેન્ટ 2022ની અંદર 2022ની રિક્રુટમેન્ટ આવેલ છે। ટોટલ પોસ્ટો 249 છે અને તે સીઆઈએફસીની ગવર્મેન્ટ વેબસાઇટ આપેલ છે। તો તેના માટે કેટલી જગ્યાઓ છે, તેની એજ લિમિટ શું હશે, તેના માટે તમારે એજ્યુકેશન ક્વોલિફિકેશન શું જોઈશે, અથવા તમે કઈ તારીખ સુધી ફોર્મ ભરી શકશો, બધી માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ। તેમનો પગાર શું હશે, સેલેરી કેટલી હશે, બધું આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ। તો ચલો આપણે જોઈએ। સીઆઈએફસીનું આપણને આની અંદર પૂરું નામ આપેલ છે। જોબનું નામ આપણને આપેલ છે। જોબનું નામ આપણને જીડી કોન્સ્ટેબલની અંદર આપણે રિક્રુટમેન્ટ આવેલ છે। ટોટલ પોસ્ટની વાત કરીએ તો ટોટલ પોસ્ટ આપણને 249 આપેલ છે। જોબ લોકેશન ભારતની અંદર ગમે ત્યાંથી તમે અપ્લાય કરી શકો છો। સેલેરીની વાત કરીએ, સેલેરી 25,500 થી 81,100 રૂપિયાની વાત કરેલ છે। અને સૌથી અગત્યનું થઈ જાય કે તમે ક્યાં સુધી અપ્લાય કરી શકશો, તમે 31/3/2022 સુધી અપ્લાય કરી શકશો। અને આપણને અહીંયા ઓફિશિયલ વેબસાઇટ આપેલ છે, તેની ખાસ નોંધ લેવી। હવે આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો આની અંદર એજ્યુકેશન ક્વોલિફિકેશન શું હશે તેની વાત કરીએ તો તમારે સૌપ્રથમ તો 12 પાસ હોવું જરૂરી છે। જો તમે 12 પાસ કરેલું હશે તો તમે ફોર્મ ભરી શકશો। અને જો તમારે વધારે માહિતી જોઈતી હશે તો તમારે ઓફિશિયલ નોટિફિકેશન વાંચવાની રહેશે। તે હું નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં, ત્યાંથી તમે જોઈ લેજો। હવે એજ લિમિટની વાત કરીએ તો તમારી એજ લિમિટ શું હોવી જોઈએ, તો એજ લિમિટની વાત કરીએ તો તમારી એજ લિમિટ 18 વર્ષની હોવી જોઈએ। ઓછામાં ઓછી 18 વર્ષ અને વધારેમાં વધારે 23 વર્ષના તમે હોવા જોઈએ। તો એટલે કે તમારી જન્મ તારીખ 2/8/1998 થી 1/8/2003ની વચ્ચે હોવી જોઈએ, તો તમે અહીંયા આગળ તમે અપ્લાય કરી શકશો। સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો સિલેક્શન પ્રોસેસ કઈ રીતે હશે, તો સૌપ્રથમ તો ટેસ્ટ હશે, પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન હશે અને ટ્રાયલ ટેસ્ટ, એટલે કે સૌપ્રથમ તો તમારી એક્ઝામ હશે, પછી ફિઝિકલ ટેસ્ટ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન હશે। એપ્લિકેશન ફીઝની વાત કરીએ તો એપ્લિકેશન ફીઝની અંદર 100 રૂપિયા ફીઝ છે અને અહીંયા 100 રૂપિયા ફીઝ રાખેલ છે। અને અહીંયા નીચે છે કે વુમેન અને ST/SC વાળાને કોઈ ફી ભરવાની રહેતી નથી। અને જો વધારે માહિતી જોઈતી હશે તો તમારે ઓફિશિયલ નોટિફિકેશન વાંચવાની રહેશે। હું તે નીચે આપી દઉં। અપ્લાય મોડની વાત કરીએ તો આપણને અંદર અપ્લાય મોડ અહીંયા ઓનલાઈન અપ્લાય મોડ છે, એટલે કે તમે ઓનલાઈન અરજી કરી શકશો। તમારે અપ્લાય કઈ રીતે કરવાનું રહેશે, હાઉ ડુ યુ અપ્લાય, તો તમારે અપ્લાય કરવા માટે સૌપ્રથમ આ ઓફિશિયલ વેબસાઇટ ખોલવાની રહેશે। પછી સૌપ્રથમ ઓફિશિયલ વેબસાઇટ ખોલ્યા પછી તમારે આ રિક્રુટમેન્ટ ગોતવાની રહેશે, એટલે કે રિક્રુટમેન્ટ નોટિફિકેશન પર જવાનું રહેશે। પછી તમારે નોટિફિકેશન વાંચવાની રહેશે। પછી તમે અપ્લાય મોડ પર ક્લિક કરશો એટલે તમારી ડોક્યુમેન્ટ, એટલે કે તમારી જે પણ માહિતી હશે તે સેવ કરવાની રહેશે અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે। અને છેલ્લે તમારે એકવાર ફરી ચેક કરવાની રહેશે માહિતી। અહીંયા આગળ આપણે ઇમ્પોર્ટન્ટ લિંક આપેલ છે, તેની ચર્ચા કરીએ તો ઇમ્પોર્ટન્ટ લિંકની અંદર આપણને એપ્લિકેશન ઓનલાઈન રજિસ્ટ્રેશન લિંક, એટલે કે તમે ઓનલાઈન અપ્લાય અહીંયાથી કરી શકશો। અને બીજી લિંક આપેલ છે આપણને ઓફિશિયલ નોટિફિકેશન, કે આ ભરતી ઉપર
ઓફિશિયલ નોટિફિકેશન શું આવેલ છે તે હું આ લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. તમારે ત્યાંથી જો તમારે ઈચ્છા હોય ફોર્મ ભરાવવાની તો ત્યાંથી તમે જઈ શકો છો. તો જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. કેમ કે તમારે કોઈ પણ ભરતીના A to Z વિડીયા તરત જ મળી જશે. અને જો તમારે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો 7600 620 613 પર જોઈન લખીને મોકલો. તેથી અમે તમારને વોટ્સએપ ગ્રુપમાં જોડી દઈએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવા વિનંતી. થેન્ક યુ.